चलो अंतर को लेंस मतलब बद्दू माइनस अब बद्दू वस्तु अंतर u माइनस प्रतिबिंब अंतर v माइनस केंद्र लंबाई f माइनस कपड़ा त्रिज्या r माइनस अभी हाइट प्लस अब अभी आवर्त तत्व मानो वस्तु तरफ प्रतिबिंब मतलब डाबी तरफ बस मतलब जारे आमा तुम सुन क्या भाई मेरे को लेंस मारे या डाबे जो वस्तु अंतर माइनस u केंद्र लंबाई प्लस है वक्रता त्रिज्या प्लस r प्रतिबिंब जो वास्तविक उल्टी वाली बीजी बाजू मरे मतलब प्रतिबिंब अंतर प्लस v जो प्रतिबिंब आबाजी तत्व हो तो ये वस्तु तरफ मर दो मतलब माइनस v प्रतिबिंब उल्टू हो तो माइनस h रे और तत्व हो तो प्लस h रे अब आप स्वाध्याय का डायग्राम आपके तय ले लीजिए पहला उदाहरण बनने लेंस में डायग्राम पति है चल काले चक्र पति हे भाई आपको पांच सेंटीमीटर लंबाई नहीं एक वस्तु दस सेंटीमीटर केंद्र लंबाई धरावता अभी सारी लेंस थी अभी सारी को बीजू नाम बहिर्गोल लेंस तो बहिर को लेंस किधर से आपने दस सेंटीमीटर पांच सेंटीमीटर लंबाई की वस्तु वस्तु मुझे आपी दी थी एच प्लस पांच सेंटीमीटर केंद्र लंबाई आपी है एफ प्लस दस सेंटीमीटर वस्तु लेंथ ही 25 सेंटीमीटर दूर रखी है वस्तु अंतर u माइनस 25 सेंटीमीटर तो किरण आकृति दोरो भाई को लेंथ को प्रतिबिंब स्थान प्रकार बधु जणा हो એટલે આમાં આખો દાખલો કરવાનો અને આકૃતિ પણ દોરવા તો આકૃતિ તો આપણે એમ નો પણ દોરી શકીએ બતાઈ દો પહેલા વસ્તુ ને ક્યાં મૂકીએ જે કરી લઈએ આપણે તો ભાઈ કો લેંથ मुख्य अक्ष ओ पुटी एफ वन दी टू एफ वन दी एफ टू टू एफ टू चलो आटू मां दस छे केंद्र में भाई दस छे आटू मां दस आटू के लिए दस बी वस्तु क्या बनती है पच्चीस क्या हो जाएगी यहाँ पांच समझा पड़ेगी आटी लापरी वस्तु क्या आई 2f1 થી દૂર તેનું પ્રતિબિંબ શું મળશે વાસ્તવિક ઉલટું f અને 2f2 અને 2f2 ની વચ્ચે અને નાનું આપણે જોઈએ આપણે પહેલું કે મુખ્ય અક્ષ સમાન પણ અહીંયા થી નોકરી બહુ ખાલી છે આમાંથી પસાર થાય બીજું કિરણ કોમાંથી પસાર થાય અને અહીંયા એનું પ્રતિબિંબ આ આપણી કિરણ આકૃતિ થઈ સમજા પડી ગઈ હવે આખો દાખલો કરી કે પ્રતિબિંબ કેટલા અંતરે મળ્યું અને કેટલી હાઈટ નું મળ્યું तो दाखला में आपने पहला लेंस मू सूत्र 1 अपॉन b माइनस 1 अपॉन u इज इक्वल टू 1 अपॉन a 1 अपॉन b माइनस 1 अपॉन माइनस 25 इज इक्वल टू 1 अपॉन a और माइनस माइनस प्लस अरे आइए f की मदद ओके अरे हम ले लिए आपने पच्चीस में दस प्लस आओ तो पचास अने पांच बड़े गुणों पर से अने दे बड़े उल्टे दिए सुझाव आयो पचास अपॉन नौ सेंटीमीटर हो गया को अथवा अने पॉइंट मापन फिर भी सको दूं सोल पॉइंट छह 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 सुझाव आयो 16.67 सेंटीमीटर અને આ કેવું આવ્યું v પ્લસ આવ્યું પ્લસ દેખાય છે પ્લસ પ્લસ એટલે પ્રતિબિંબ કઈ સાઈડ મળ્યો છે બીજી સાઈડ અને આ કઈ ગયું આ પ્રતિબિંબ લેન્સ ની બીજી બાજુએ 16.67 સેન્ટીમીટર અંતરે મળે છે तो बात करिए आपने
मुटावनी शोधी m is equal to b upon u m is equal to b કેટલા આવ્યા જો હવે આમાં કિંમત મૂકવાને આ નહી ચાલે એટલે આમાં આપણે અંદાજિત લીધું છે એટલે આપણે અપૂર્ણાંક વાળું જ લેવાનું અહીંયા આવશે 50 upon 3 b આવશે 50 upon 3 અને આ આવશે u minus 25 અંચાઈ હશે છેદનો છે वस्तु करता प्रतिबिंब नानू आयो साचो चेक थी पहलो केवो मळे f2 अने 2f2 नी वच्चे मळे जो तो आ पण 10 गणाय आ पण 10 गणाय प्रतिबिंब उल्टू माइनस वस्तु प्रतिबिंब तथा f પણ માઈનસ આવશે r પણ માઈનસ આવશે ખાલી હાઈટ પ્લસ માં આવશે તમારે પહેલાથી લખવાનું જો ભાઈ આવતે ભૂલી જાય આપણે લખવાની પ્રેક્ટિસ નહીં પાડો ને તો ભૂલી જશો બધું प्रतिबिंब अंतर आप दस यू के आकृति दौर एक પહેલા તો આપણે યુ આપ્યો એટલે કે વસ્તુ ક્યાં મૂકી એ તો કીધું જ નથી એટલે પહેલા દાખલો ભરવો પડે વાત પહેલા રકમ લેન્સનું સૂત્ર મારે આમાં કેમ પહેલા દાખલો ભરવો પડે કારણ કે વસ્તુ ક્યાં મૂકી છે ખબર જ નથી આમાં કેમ પહેલા આકૃતિ દોરી શકાય કારણ કે કેન્દ્ર લંબાઈ આપી છે અને વસ્તુ અંતર આપ્યું કેન્દ્ર લંબાઈ d
થી ખબર પડે કે આ માસ કેટલું અને વસ્તુ 25 છે તો 20 કરતા પાછળ એટલે આપણે આખી આખી ખબર પડી જાય પણ આમાં કેલરો મે એટલી આપી વસ્તુ અંતર આપ્યું નથી એટલે વસ્તુ અંતર તો હોવું જોઈએ આપણે મારા પણ b માઈનસ મારા પણ u is equal to 1 upon x 1 upon minus 10 minus 1 upon u 1 upon minus 15 તો આ નહીં કરવી ધ્યાન થી કામ કરવું I am M અને આમ સામેન સાઈડ જોઈન દે પ્લસ થઈ જશે અને આમ થઈ જાય કે એ પણ પ્લસ થઈ જશે 10 આવશે 30 અને 3 વડે અને 2 વડે બીજા આવશે માઈનસ 1 upon 3 1 upon u ઉલટાઈ દો માઈનસ 3 is equal to u એટલે u બરાબર શું આવ્યો માઈનસ 3 tan t એટલે વસ્તુ કે મેં આટલું મળે તો કઈ નહીં તો બાકી ના કોણ દે મારો પેન તો જેવો એમાં આવી જવા ચલો વસ્તુ કેટલી દૂર હશે લેન્સની ડાબી બાજુ એ થી લખી દો આપણે માટે અમારે લખવાનું કદાચ બાકી રહે બે એ ગણતરી કે લખાય મારવાનું ગણતરી નહીં થાય અને મેં તમને કીધું તમે ટાઈમ થી માફ કરો કન્જસ્ટેડ કરો તમે પહેલા દિવસ થી આપો ટાઈમ ઇતની કોણ હશે તમારે ના બે વાર થી પૂછો મે તમને મારું તો ચાલુ થઈ ગયું પહેલા આપણે શું ટાઈમ સેટ કરતો કર્યો પછી આપણે કર્યું તો આપણો ટાઈમ આપી દેવો જોઈએ ને કીધું કે આપણે એટલે તમારે ભાગમ નથી નાખ્યું પરિમાણ પૂછ્યું તો શોધીએ મોટવણી મળશે બી અને યુ પર પેલા આકૃતિ દોરીએ આપણે અંતર બોલે ઓ એફ વન ટુ એફ વન એફ ટુ વસ્તુ ધ્યાન રાખજો ભાઈ ચલો ખબર પડી ગઈ આકૃતિ પણ દોરી નાખી માટે કઈ પ્રતિબિંબ આભાસી ચતુ વસ્તુ કરતા નાનું ઓ તથા એફ વન ની વચ્ચે મળે છે વસ્તુ ની આગળ ચલો હવે ગાઈડમાં પ્રશ્ન નંબર 64 162 પછી હવે રેઝલ્ટ તમારે કેવી રીતે સુધરાવી લે છે કે જૂના પોર્શન જે અત્યારે તમારે નથી આવતું 64 લેન્સ નો પાવર પાવર એટલે એની ક્ષમતા લેન્સ ની ક્ષમતા કેટલી છે એ સામે સમજવાનું છે લેન્સ ના પાવર ની વ્યાખ્યા આપી તેનો એસ એકમ જણાવો પાવર માપવા માટેના વપરાતા સાધનનું નામ આપો લેન્સ ની કેન્દ્ર લંબાઈના વ્યસ્તને લેન્સ નો પાવર કહેવામાં આવે છે પાવર એટલે એની તાકાત કેટલી છે કે તમે જે લેન્સ વાપરો છો કે લેન્સ ની તાકાત કેટલી તો એને પાવર કહેવાય વિજ્ઞાનની ભાષામાં એની સંજ્ઞા પી છે એની વ્યાખ્યા આવી દે લેન્સ ની જે કેન્દ્ર લંબાઈ હોય એના વ્યસ્તને લેન્સ નો પાવર પી કહેવામાં આવે છે વેરી ગુડ લેન્સ ના મુખ્ય ગુણ સંબંધ આપતા પ્રકાશના કિરણો લેન્સ વડે ઓગળી ગોળ પામીને F2 માં કેન્દ્રિત થાય અંતર્ગોળ લેન્સ ના મુખ્ય ગુણ સંબંધ આપતા પ્રકાશના કિરણો લેન્સ વડે વક્રી કોણ પામીને F1 માંથી વિકેન્દ્રિત થતા હોય તેવો ભાસ થાય આમ કે લેન્સ ના લેન્સ ની પ્રકાશ ના કિરણો ને કેન્દ્રિત કે વિકેન્દ્રિત કરવાની ક્ષમતા ને તેની કેન્દ્ર ક્ષમતા ને કેન્દ્ર લંબાઈ પર આધારિત છે લેન્સ ની કેન્દ્ર લંબાઈ જેમ ઊંચી તેમ પ્રકાશ ના કિરણ ને કે કિરણ ને કેન્દ્રિત કે વિકેન્દ્રિત કરવાની ક્ષમતા વધારે લેન્સ ના પ્રકાશ ના સમાંતર કિરણો ને કેન્દ્રિત વિકિરણ કરવાની ક્ષમતા લેન્સ ના પાવર સ્વરૂપે રજૂ કરવામાં આવે છે તેથી લેન્સ ની પાવર ની વ્યાખ્યા ને કેન્દ્ર લંબાઈના વ્યસ્ત વડે આપવામાં આવેલી છે માટે પાવર P બરાબર 1 / F લેન્સ ના પાવર નો SI એકમ ડાયોપ્ટર એટલે કે કેપિટલ D છે
જેને જો કેન્દ્ર લંબાઈ મીટરમાં હોય તો એનો બીજો એકમ 1 અપોન મીટર અથવા 1 મીટર માઇનસ 1 કહેવાય. એટલે 1 ડાયોપ્ટર ઇઝ ઇક્વલ 1 મીટર, એટલે કે 1 ડાયોપ્ટર એટલે 1 મીટર કેન્દ્ર લંબાઈ વાળો લેન્સનો પાવર. નવી કાર્ટેશિયન સંજ્ઞા પદ્ધતિ પ્રમાણે બહિર્ગો લેન્સનો પાવર ધન એટલે કે કેન્દ્ર લંબાઈ ધન હોય તો, અને અંતર્ગો લેન્સનો પાવર ઋણ એટલે કે તેની કેન્દ્ર લંબાઈ એફ ઋણ હોય. ઓપ્ટિશિયન અથવા આંખના ડોક્ટર આંખ તપાસી ચશ્માના નંબરમાં જે નંબર પ્રિસ્ક્રિપ્શનમાં લખીને આપે છે તે ખરેખર લેન્સનો પાવર જ છે. પાવર P = +2.0D, તેનો અર્થ એવો થયો કે તે F = 1/P 1/2 0.5 મીટર કેન્દ્ર લંબાઈ વાળો બહિર્ગો લેન્સ છે. ચશ્માના કાચનો લેન્સનો પાવર -2.5D છે, તેનો મતલબ એવો થયો કે 1/5 F = 1/P 1/ -2.P 2.5 એટલે -0.4 મીટર કેન્દ્ર લંબાઈ વાળો અંતર્ગો લેન્સ છે. લેન્સનો પાવર માપવાના સાધનને ડાયોપ્ટર મીટર તરીકે ઓળખવામાં આવે છે. ટૂંકી કેન્દ્ર લંબાઈ વાળો બહિર્ગો લેન્સ પ્રકાશના કિરણને ખૂબ મોટા ખૂણે વાંકા વાળે છે અને પ્રકાશિત કેન્દ્રની નજીક કેન્દ્રિત કરે. ટૂંકી કેન્દ્ર લંબાઈ વાળો અંતર્ગો લેન્સ મોટી કેન્દ્ર લંબાઈ વાળા અંતર્ગો લેન્સ કરતા વધારે અપસરણ સર્જાવે છે. ચાલો સમજાઈ દી. લેન્સનો પાવર પાવર એટલે શું? આપણે એવું ભણ્યા હતા બહિર્ગો લેન્સમાં આકૃતિ અહીંયા દોરી આપ્યા, એમ એવું સમજ્યા હતા કે મુખ્ય અક્ષ સમાંતર જે કિરણો આવતા હોય એ બધા લેન્સ પરથી વક્રીભવન પામીને એની બીજી બાજુ રહેલા F2 માં કેન્દ્રિત થાય છે. અંતર્ગો લેન્સમાં આવું હતું. કેન્દ્ર લંબાઈ છે એના પર આધારિત છે કે કેટલા ખૂણે વાંકા વળે. એટલે અહીંયા લખ્યું છે કે અંતર્ગો લેન્સ પર લેન્સના પ્રકાશના કિરણોને કેન્દ્રિત અને વિકેન્દ્રિત કરવાની ક્ષમતા કેન્દ્ર લંબાઈ પર આધારિત છે. એટલે કે આ લેન્સ આવો દોરું આવો આમ નજીક ખૂબ મોટા અંશના ખૂણે વાંકા વળી જાય અને પાછો દોરું તો દૂર વાંકા વળીને F2 માં કેન્દ્રિત થાય. એટલે એ લોકો એવું લખ્યું બહિર્ગોળ લેન્સ કે અંતર્ગોળ લેન્સ જે કિરણો છે તેની કેન્દ્રિત થવાની ક્ષમતા અથવા વિકેન્દ્રિત થવાની ક્ષમતાનો આધાર લેન્સની કેન્દ્ર લંબાઈ પર છે. એટલે જ આપણે લેન્સની કેન્દ્ર લંબાઈ જેટલી ઓછી હશે એટલું એ વધારે વાંકું વળશે અને કેન્દ્ર લંબાઈ જેટલી વધારે હશે એટલું એ ઓછું વાંકું વળશે. અહીંયા લખ્યું છે એ કે લેન્સના પ્રકાશના કેન્દ્ર લંબાઈ લેન્સની કેન્દ્ર લંબાઈ જેમ ઓછી તેમ કેન્દ્રિત અને વિકેન્દ્રિત કરવાની ક્ષમતા વધારે. અહીંયા આપણે પાવર કોને કહેવાય? પાવર બરાબર 1/ કેન્દ્ર લંબાઈ માટે P = 1/F. એની વ્યાખ્યા લેન્સની કેન્દ્ર લંબાઈના વ્યસ્તને લેન્સનો પાવર P કહે છે. બીજો એકમ કયો થાય? 1/ મીટર અથવા મીટર ની માઇનસ એક ભાગ. બોલો ખબર પડી સૂત્ર પરથી એનો એકમ સૂત્ર માટે એક ડાયોપ્ટર બરાબર 1/1 મીટર અથવા આવનાર એક મીટર ની માઇનસ અમને એક જ ડાયોપ્ટર અને મીટર ની માઇનસ 1 કેવું કહેવાય? સમાન. મીટર ની માઇનસ 1 નો મતલબ તો ખબર પડી ગઈ ને 1/ મીટર.
સૂત્ર પરથી પાવર એકમ કયો આવ્યો 1 / મીટર અને વૈજ્ઞાનિકો કયો આવ્યો ડાયોપ્ટર એટલે પાવર નથી એકમ થાય ડાયોપ્ટર અને 1 / મીટર એટલે સેમ ટુ સેમ છે 1 ડાયોપ્ટર અને 1 / મીટર અહીંયા લખી છો બહિર્ગોળ લેન્સની કેન્દ્ર લંબાઈ આપણે દાખલો ગણ્યો અહીંયા કેન્દ્ર લંબાઈ કેવી લીધી ધન એમ ધન છે માટે બહિર્ગોળ લેન્સ નો પાવર પી ધન હોય અમારે કેન્દ્ર લંબાઈ અંતર્ગોળ લેન્સ માટે કેવી લીધી જુઓ રો એટલે અંતર્ગોળ લેન્સ નો લેન્સ ની કેન્દ્ર લંબાઈ એફ ઋણ છે માટે અંતર્ગોળ લેન્સ નો પાવર પી ઋણ હોય લેન્સ નો પાવર માપવા માપવાનું સાધન ડાયોપ્ટર મીટર છે સાધન છે આંખના કદી કોઈ નથી જેમ કેન્દ્ર લંબાઈ ઓછી તેમ લેન્સની કિરણોને કેન્દ્રિત અથવા વિકેન્દ્રિત કરવાની ક્ષમતા વધારે એટલે કે લેન્સ નો પાવર વધુ જેમ કેન્દ્ર લંબાઈ ઓછી એમ લેન્સ નો પાવર વધારે કારણ કે જરા વ્યસ્ત પ્રમાણમાં આ ઘટે તો આ વધે એટલે આ ઓછી હોય એમાં પાવર કેવો થાય વધતો જાય શેનો પાવર વધે તો વિકિરણને કેન્દ્રિત કરવા કિરણોને કેન્દ્રિત કરવાનો અથવા વિકેન્દ્રિત કરવાની ક્ષમતા વધતી જાય ઉદાહરણ તરીકે એક લેન્સ નો પાવર પી પ્લસ 2.0 ડી બે પોઈન્ટ માં લખવું પડે એટલે બે એવું ના લખાય ડોક્ટરની ભાષા જે આંખના નંબર કઢાવવા જાઓ તમે ડોક્ટર કોઈ દિવસ એટલું બે નંબર જેવું નહીં લખે શું લખશે 2.0 ભાઈ પ્લસ હશે કે માઇનસ એવું પણ લખશે તો પ્લસ છે કે માઇનસ છે એ લેન્સની માહિતી આપે અહીંયા લખી દે બહિર્ગોળ લેન્સ નો પાવર કેવો છે ધન બહિર્ગોળ ને અંતર્ગોળ લેન્સ નો પાવર કેવો છે ઋણ કારણ કે બહિર્ગોળ લેન્સ ની કેન્દ્ર લંબાઈ ધન હોય અને એટલે એનો પાવર ધન થાય આ ધન તો આ ધન આ ઋણ તો આ ઋણ એટલે ઉદાહરણ તરીકે લેન્સ નો પાવર પી 2.0 ડી તો તે લેન્સ કયો હશે બોલો તો તે લેન્સ બહિર્ગોળ લેન્સ હશે અને એની કેન્દ્ર લંબાઈ છે કેટલી હશે શોધી આપો p = 1 / f માટે આ f પર આપણે f તો જોઈએ ને f નો ઉપર જમ p ને નીકળી જાય f = 1 / p p ની વેલ્યુ કેટલી આપી છે 1 / plus 2.0 હવે આપણે તો ગણિત કરીએ એટલે આ પ્લસ ને એટલે 1.0 એટલે f કેટલો આવ્યો 1/2 મીટર એટલે કે 0.5 મીટર અને સેન્ટીમીટર ફેરવવો હોય તો એને 100 વડે ગુણવું પડે 5/10 × 100 એટલે શું લખી શકાય 50 સેન્ટીમીટર સમજણ પડી કે ના ખબર પડી તો ફરી એક વાર એક લેન્સ નો પાવર માઇનસ 2.5 ડી છે તો તેની કેન્દ્ર લંબાઈ ઓકે લેન્સ થયો કેન્દ્ર લંબાઈ ખાલી જગ્યા લેન્સનો પાવર પી માઇનસ 2.5 ડી જે ઋણ છે માટે આ લેન્સ અંતર્ગોળ લેન્સ છે p = 1 / f આપણે f શોધવા f = 1 / p 1 / -2.5
वन अपन माइनस पच्चीस छेद में दस और ऊपर दस है माइनस मत क्या लगना दस अपन पच्चीस ये पंचा दस फाइव फाइव पच्चीस एफ इज टू माइनस टू अपन फाइव मीटर इतने ए एन पॉइंट में फिर हुआ माइनस जीरो पॉइंट चार मीटर अरे सेंटीमीटर में अपन फिर हुआ तो आपने एन सेंटीमीटर में फिर हुई माइनस चार अपन दस गुणिया सौ सेंटीमीटर फिर हुआ सौ बड़े कौन पड़े जब है माइनस चालीस सेंटीमीटर सर हाँ तीसरा तो मैं जीन का आपने क्या एफ इज इक्वल टू माइनस चालीस सेंटीमीटर मीटर में कितना है रूम मीटर में लग हुआ ना कितना है तो सेंटीमीटर कारण के आपने केंद्र में मैंने एक तो मीटर आज रही है ची ना क्लब में बोले सेंटीमीटर में लिखो उन दो पर कुछ ही सके रूम कि केंद्र लंबाई आप ही हो अने पावर शोधवा वो तुमने एम को ये भी जो एग्जांपल ले लियो उदाहरण एक लेंस में केंद्र लंबाई माइनस 20 सेंटीमीटर से पावर पी खाली चल सुबह तुझे एक लेंस में केंद्र लंबाई कितनी की है माइनस 20 सेंटीमीटर माइनस तेरे लेंस का तो अंतर बोलते हैं अबे केंद्र लंबाई आप ही f is equal to minus 20 सेंटीमीटर आप ले लो तो अबे आपने एने पहला मीटर में कन्वर्ट करवो पड़े सेंटीमीटर थी सीधू पावर ना मिले केम पावर के एकम कयो तो डायोप्टर डायोप्टर ने से मा डायोप्टर नो मतलब सुन अभी जो मीटर में माइनस है तो सेंटीमीटर में पावर ना चले फरक ध्यान करे केंद्र लंबाई ने मीटर में कन्वर्ट करो और पछी एने पावर एनो सुधार करो एने 100 वडे भागिए सेंटीमीटर ने मीटर नो जीरो 20 50 80 जवाब आयो 1 पंच मां माइनस 1 पंच मां मीटर आ थे केंद्र लंबाई अपने पावर शोधवानो पावर p बराबर 1 अपॉन f 1 अपॉन माइनस 1 पॉइंट फॉर्मूला क्या जैसे ऊपर अब जवाब तो आयो p बराबर माइनस 5.0 d आप जवाब तो पावर तो माइनस 5.0 डायोप्टर समझ पड़ी कि ना खबर पड़ी ट्रैफिक उत्पन्न आवड़ी जाएगा आपने कि ना और मैं अच्छी उत्पन्न लिखी चलो बाहर को लेंस को पावर पावर में सूत्र पहला बोलो पावर में सूत्र बोले पावर बराबर 1 अपॉन केंद्र लंबाई पी बराबर 1 अपॉन ए यानी व्याख्या सूत्र पर दी लेंस की केंद्र लंबाई ना व्यस्त ने लेंस नो पावर पी कहवाई छे चलो एनो ऐसा ही एकम डायोप्टर और एनो सूत्र पर दी एकम 1 अपॉन मीटर અને ગણિત માં લખવું હોય તો મીટર ની માઇનસ 1000 એ ગાયબ કરી દે वन अपॉन मीटर भाई को लेने से केंद्र लंबाई है धन हो એટલે એનો પાવર કોણ ધન હોય તો અંતર કોને છે કેન્દ્ર લંબાઈ ઋણ હોય એટલે એનો પાવર કોણ ઋણ હોય પછી લખ તો લેન્સ નો પાવર માપવાનું સાધન ડાયોપ્ટર મીટર છે જેમ કેન્દ્ર લંબાઈ ઓછી તેમ પાવર વધારે પાવર વધારે એટલે કે કિરણોને કેન્દ્રિત અથવા વિકેન્દ્રિત કરવાની ક્ષમતા વધારે એટલે કેન્દ્ર લંબાઈ ઓછી એટલે પાવર વધુ એક લેન્સ નો પાવર p बराबर प्लस 2.0 d છે તો તે ક લેન્થ હશે તે લેન્થ બહિર્ગ લેન્થ હશે અને એની કેન્દ્ર લંબાઈ શોધવી છે તો p બરાબર 1 / f આપણે f શોધવાનું f ઉપર તો p ની જગ્યાએ f = 1 / p p ની જગ્યાએ પ્લસ 2.0 પુરા અહીંયા ગણિત પ્રમાણે પ્લસ 0 ની જરૂર નથી એટલે એક તૃતીયાંશ મીટર આ જવાબ આવે એનો ભગાય કરે 0.5 મીટર અને આને તમે સેન્ટીમીટર માં ફેરવવું હોય મીટર માં તો 100 વડે ગુણવાનું એટલે 50 સેન્ટીમીટર જવાબ આવે એવી જ રીતે એક લેન્સ નો પાવર માઇનસ 2.5 ડી છે તો લેન્સ કયો અને એની કેન્દ્ર લંબાઈ કઈ તો એક લેન્સ માઇનસ 2.5 ડી છે માઇનસ છે પાવર એટલે લેન્સ અંતર ગોળ લેન્સ છે ચલો આપણે કેન્દ્ર લંબાઈ શોધી p = 1 / f f = 1 / p 1 / માઇનસ 2.5 માં 10 ઉપર જશે 1 / માઇનસ 25 / 10 માઇનસ 10 / 25 છેદ વડે માઇનસ 2 પંચમાંશ મીટર એને આપણે સેન્ટીમીટર માં ફેરવવું હોય તો આપણે એને 100 વડે ગુણીશું એટલે 5 એટલે પોઈન્ટ માં ફેરવો તો માઈનસ 0.4 મીટર અને પછી હવે એને 100 વડે એટલે માઈનસ 40 સેન્ટીમીટર એટલે હું દુ આપ્યું મેં કેન્દ્ર લંબાઈ આપ્યું અને પાવર શોધો એક લેન્સ ની કેન્દ્ર લંબાઈ માઈનસ 20 સેન્ટીમીટર માઈનસ એટલે અંતર કો લેન્સ થઈ ગયો ફિક્સ થઈ ગયો પણ કેન્દ્ર લંબાઈ ફરજિયાત પાવર શોધતી વખતે મીટર માં જ હોવી જોઈએ નહીં તો દાખલો ખોટો પડે
એટલે ફરજિયાત આપણે કેન્દ્ર લંબાઈને મીટરમાં કન્વર્ટ કરવી પડે એટલે આપણે આને કન્વર્ટ કરી માઇનસ 20 સેન્ટીમીટર છે એટલે પહેલા મીટરમાં કન્વર્ટ કરો 100 વડે ભાગી નાખ્યું સેન્ટીમીટર મીટરમાં ફેરવો 100 વડે ભાગવું પડે એટલે જવાબ આવે માઇનસ 1/5 મીટર તો સૂત્રમાં તો p = 1/f केंद्र लंबाई एक मीटर हो पावर एक डायोप्टर लखी आप एक डायोप्टर की व्याख्या एक डायोप्टर 1D પછી પ્રશ્ન 67 લઈ લઈએ પહેલા બે મીટર કેન્દ્ર લંબાઈ ધરાવતા અંતર્ગોળ લેન્સનો પાવર જણાવો તો આવડે પહેલા શું કીધું 2 મીટર કેન્દ્ર લંબાઈ એ 2 મીટર છે પણ લેન્સ કયો આપ્યો છે અંતર્ગોળ તો અંતર્ગોળ લેન્સ કેન્દ્ર લંબાઈ માઈનસ જ હોય એટલે f = -2 મીટર પાવર શું તો p = 1/f p = -1/2 પતી ગયો દાખલો -1/2 ડાયોપ્ટર અને એને પેલી રીતે પોઈન્ટ માં લખવું હોય ખરેખર -0.5 આવડશે ભાઈ ચલો સ્વાધ્યાયમાં પાવર નું લઈ લઈએ સોળમો ને 17મો તમારે જવાબ આપવાનો હવે આવડી જાય તમને -2.0D ધરાવતા લેન્સની કેન્દ્ર લંબાઈ શું અને આ લેન્સ આપણે આપણે કર્યું માઇનસ એ પ્લસ પ્લસ હતો આ આપણે -2 છે એટલે એનો પા કેન્દ્ર લંબાઈ માઇનસ છે એટલે લેન્સ કયો છે અંતર્ગોળ તો અપ સારી લેન્સ અને એની કેન્દ્ર લંબાઈ આ જ આવે -50 સેન્ટીમીટર અથવા -0.5 મીટર ચલો 17મો એક ડોક્ટર પ્લસ 1.5D પાવર ધરાવતા શુદ્ધિકારક લેન્સ નું પ્રિસ્ક્રિપ્શન આપે તે અપસારી ગયો અભિસારી કેન્દ્ર લંબાઈ શું આવડી જાય ચલો બોલીએ પાવર કેટલો આપ્યો પ્લસ 1.5D પાવર પ્લસ કોનો હોય બહિર્ગ લેન્સ એની કેન્દ્ર લંબાઈ પ્લસ એટલે બહિર્ગ લેન્સ છે અભિસારી લેન્સ એ ખબર પડી ચલો કેન્દ્ર લંબાઈ શોધીએ આપણે શું લખીશું f = 1/p 1/1.5 આ 15 10 આવો છેદનો છેદ ઉપર 10 છેદમાં 15 શું જવાબ 2 ક્યાં Gracias.
દાદા તબ તબ યાદ કરતે થાય હવે આપણે આ દાખલો લઈ લઈએ 66 મો પ્રશ્ન એક ડાયરેક્ટ લેન્સ દ્વારા મળતું સોયનું વાસ્તવિક અને ઊંટું પ્રતિબિંબ લેન્સથી 50 સેન્ટીમીટર દૂર મળે છે જો પ્રતિબિંબનું પરિમાણ વસ્તુના પરિમાણ જેટલું જ મેળવવું હોય તો ડાયરેક્ટ લેન્સથી કેટલું દૂર રાખવી જોઈએ પાવર પણ શોધો બહુ સરસ દાખલો છે પડી ગયો ફોટો જો તમારે બોર્ડ લખાઈ જાય ઘરકામમાં પછી પ્રશ્ન 66 આ લખું છું 67 લખવાનું સ્વાધ્યાયનું 16-17 ખબર પડી ગઈ ને સ્વાધ્યાયનું 16-17 અહીંયા ના લખો તો ઘરે દીધી એવા લખું ચલો લે અત્યારે ટાઈમ જ નહીં રે વાસ્તવિક ઉલટું પ્રતિબિંબ લેન્સ થી 50 સેન્ટીમીટર દૂર મળે પ્રતિબિંબ અંતર b બરાબર cos 50 cos કેમ નથી ખબર પડી ગઈ ને લેન્સ થી બીજી બાજુ મળશે જો પ્રતિબિંબનું પરિમાણ વસ્તુના પરિમાણ જેટલું જ મેળવવું હોય આ બહુ અગત્યની વસ્તુ છે પ્રતિબિંબનું પરિમાણ પરિમાણ એટલે હાઈટ કદ એની હાઈટ ને કદ વસ્તુ જેટલી જ મેળવવી છે તો વસ્તુને કેટલે દૂર મૂકી હશે એવું પૂછ્યું છે ત્રણ માંથી કોઈ પણ બે તો આપેલા જ હોય એક શોધવાનું આમાં તો એક જ આપેલું એટલે લેસુ સૂત્ર આમાં આવશે જ નહીં હા જોજો શું કરીશું અહીં પ્રતિબિંબનું પરિમાણ વસ્તુના પરિમાણ જેટલું જ મેળવવાનું છે પ્રતિબિંબનું પરિમાણ કોને જેટલું મેળવવાનું વસ્તુના પરિમાણ એટલે બંને માટે વસ્તુ ઊંચાઈ ઇઝ ઇક્વલ ટુ પ્રતિબિંબ ઊંચાઈ એટલે આ એચ આ એચ પણ પ્રતિબિંબ વાસ્તવિક હોવાથી ઉલટું છે અહીંયા લખું પેલા કાર્તેઝિયન સંજ્ઞા પદ્ધતિ પ્રમાણે વસ્તુ ઊંચાઈ એચ નોન અને પ્રતિબિંબ ઊંચાઈ એચ ઋણ આવશે સરખું જ છે બંનેના માપ તો કેવા છે સર આવડી ગયા શું જવાબ આવ્યો મોટવણી માઇનસ એક મોટવણી માઇનસ એક મળી એના પરથી આપણે હવે વસ્તુ અંતર સુધી માઇનસ એક પ્લસ 50 આયુ માઇનસ યુ બરાબર પ્લસ 50 માઇનસ સામે આપી દો યુ બરાબર માઇનસ 50 સેન્ટીમીટર માટે વસ્તુ લેન્સ થી 50 સેન્ટીમીટર દૂર ડાબી બાજુએ મૂકેલી છે તો આ દાખલામાં મને કોઈ કેન્દ્ર લંબાઈ કેટલી હશે કોઈ કહેશે
બોલો કેન્દ્ર લંબાઈ કેટલી હશે? કેવી રીતે 25? પ્રતિબિંબ નું પરિમાણ વસ્તુના પરિમાણ જેટલું છે, એટલે કે વસ્તુ આવી કે પ્રતિબિંબ આવી કેવી છે, એવું કયા કિસ્સામાં મળે? 2F1 પર મૂકો ત્યારે અહીં વસ્તુની ઊંચાઈ અને પ્રતિબિંબ ઊંચાઈ સમાન જ હોવાથી વસ્તુને 2F1 પર મૂકવામાં આવેલ છે, માટે વક્રતા ત્રિજ્યા 2F1 આ 50 સેન્ટીમીટર થાય, માટે કેન્દ્ર લંબાઈ F આર કરતા કેવી થાય? અડધી, એટલે 50/2, શું થયું? 25 સેન્ટીમીટર. અને મલ્ટીપલ લેન્સ ની કેન્દ્ર લંબાઈ આપણે કેવી લઈએ? ધન ધન હોવાથી F ઇઝ ઇક્વલ ટુ પ્લસ 25 સેન્ટીમીટર. ખબર પડી ગઈ કે ના ખબર પડી? એટલે તમારી આકૃતિ આવી થાય તો F1 F2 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 જેટ અહીંયા મૂકી, કારણ કે આપણે પ્રતિબિંબ એક્ઝેક્ટ આવું જ મેળવવાનું. દેખાય બરાબર? અને પાવર શોધવા માટે F ને મીટર માં ફેરવવું પડે, માટે F = 10 25 અપોન 100, શું જવાબ આવશે? 1/4. F = +1/4 મીટર. હવે પાવર P = 1/F, કિંમત મૂકી દઈએ 1/+1/4, P = +4.0d. ચલો હવે 13મો પ્રશ્ન જોઈ લો. સ્વાધ્યાયનો સમતલ અરી સાથી મળતી મોટવણી +1 છે, કે શા માટે? તમને આવડે જ છે. સ્વાધ્યાયનો પ્રશ્ન કે બીજા કયા પ્રશ્નો લખવાના કીધા? સ્વાધ્યાયમાં 16 અને સિવાય પ્રશ્ન 16 પ્રશ્ન 17 સ્વાધ્યાય. ઇન્ટેક્સ માં તો બધા લખી નાખે ને. 66 માં આવી ગયું, 65 માં આવી ગયું, 67 નો પ્રશ્ન સ્વાધ્યાય. સમતલ અરીસાની મોટવણી ખાલી જગ્યા છે, તો જો સમજાઈ દઉં, સમતલ અરીસા વડે મળતું પ્રતિબિંબ પહેલા લેક્ચરમાં આવ્યું હતું, કેવું મળે પ્રતિબિંબ?
આભાસી તત્વ વસ્તુ જેટલું જ મળે છે અને અરીસાની પાછળ બંને પ્લસ કેમ પ્લસ આજે પ્રતિબિંબ આભાસી અને ચતુ એમ ઇઝ ઇક્વલ ટુ સૂત્ર શું છે એટ્રેશ અપોન એ બંને સરખું છે બંને ઉડી જશે અને પ્લસ છે જવાબ આવશે પ્લસ એક ધ્યાન રાખજે ક્યાં ખોવાઈ જાય તું વારે કરી માટે સમતળ ઘન મૂંટવણી કેટલી છે પ્લસ છે ખેલાઈ ગયો ભાઈ હોમવર્ક માં બંને બોર્ડ પ્લસ પ્લસ તો ઉડી જાય ને ભાઈ હવે પ્લસ પાંચ છેદ માં પ્લસ પાંચ તો શું જવાબ આવે હા તો ભાઈ પ્લસ એક પ્લસ પ્લસ ઉડ્યા એટલે કશું લખવું તો પડે ને ભાઈ